નમસ્કાર, જેડએસ ટીવી સુપર ફાસ્ટ સમાચારોમાં આપનું સ્વાગત છે. હું છું સંજય રાવલ. હિમાચલ પ્રદેશમાં બસ ખીણમાં ખાબકી, સારા જઈ રહેલા બાળકો સહિત 16 લોકોના મોત. માત્ર 30 વર્ષની ઉંમરે એક્ટર કિશોરદાસનું કેન્સરની બીમારીથી નિધન. હનુમાન મંદિરમાં એક વ્યક્તિનું ઘરું કાપીને કરાઈ હત્યા, પોલીસે કુહાડી જપ્ત કરી. ગ્રામીણોએ 2 આતંકવાદી પકડ્યા, એક રહી ચૂક્યો છે ભાજપના આઈટી સેલનો પ્રભારી. પંજાબની ચૂંટણી પરિણામોથી આપનો વિશ્વાસ વધ્યો, હવે ગુજરાત પર નજર. કેજરીવાલનો દાવો, 1 મહિનામાં ગુજરાતમાં ભાજપ કરતા મોટું સંગઠન બનાવીશું, પ્રેજ પ્રમુખ. સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના વાકડા ગામે રાત્રિ દરમિયાન વીજળી પડતા લીમડાના ઝાડને તિરાડ પડી. વલસાડના કાજલહરી ગામે ચાલતી દારૂની મહેફિલમાં જિલ્લા LCB પોલીસે ભંગ પાડી વલસાડ સરપંચ સંઘના પ્રમુખ સહિત 41 લોકોને ધરપકડ કરી હતી. લાખોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દહેગામ ખાતે આવેલ નેહરુ ચોકડી પાસે કરણી સેના દ્વારા ક્ષત્રિય એકતા સ્વાભિમાન મહારેલી મહાસંમેલનનો કાર્યક્રમ યોજાયો. ખંભારિયા પોરબંદર સ્ટેટ હાઈવે ઉપર પ્રથમ વરસાદમાં ગાબડું પડતા તંત્રની પોલ ખુલી હતી. ચોટીલામાં ગઈકાલે દેવી પૂજક આધેડની હત્યાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી ચોટીલા પોલીસ. માગરોલ ખાતે એકતા ફાઉન્ડેશન દ્વારા ઈદ ઉલ અઝાની ઉજવણી અંતર્ગત રક્તદાન કેમ્પ યોજાયો. 103 દાતાઓએ રક્તદાન કર્યું. મેઘરજના અંત્યાર વિસ્તારોમાં વરસાદી પાણી વ્યર્થ ન જાય એ માટે 100 ખર્ચે ચેકડેમ પાસે નદી ઊંડી કરી પાણી બચાવવાનો ભગીરથ પ્રયાસ હાથ ધરાયો છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા છાવડી ગામે આંધ્રા પ્રેમમાં પાગલ 13 વર્ષની સગીરાએ માતા પિતા સહિત 3 ભાઈ બહેનોને રોટલીમાં ઊંઘની ગોળીઓ ખવડાવી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. તો આ સાથે સુપર ફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV.